हेलो फ्रेंड्स, स्वागत है आपनु परफेक्ट माप साथे हांडवा प्रीमिक्स अने हांडवो। तो चालो बनावीए बधी टीप साथे मोढामां मूकता ज ओगળી जाय एवो परफेक्ट हांडवो। तो पहेला आपणे हांडवानो लोट तैयार करवानो छे। एना माटे एक मिक्सिंग बाउलमां 1 कप चोखा उमेरशुं। चोखा तमारा घरमां जे उपयोगमां लेता होय ने ते उमेरी शको छो। बस एक बासमती चोखानो उपयोग नथी करवानो। तो आपणे मेजरमेंट माटे घरमां रहेली कोई कप के वाटकी सेट करी लेवानी। तो आपणे 1 कप चोखा लीधेला छे, एनी साथे 1 कप चणानी दाळ उमेरशुं, 1 कप अड़दनी दाळ। अड़दनी दाळ उपर पाउडर रहेलो होय छे એટલે અડદની દાળને કોટનના કપડાથી સારી રીતે લૂછી અને પછી ઉપયોગમાં લેવાની। તો અત્યારે મેં દાળ સરસ લૂછી લીધી છે, તો 1 કપ અડદની દાળ ઉમેરશું। એની સાથે 1 કપ મગની ફોતરા વગરની દાળ ઉમેરશું। તમે ઈચ્છો તો ચોખાનું પ્રમાણ ડબલ રાખી શકો છો, પણ હાંડવામાં તમે આ રીતે પ્રમાણ રાખશો ને તો હાંડવો વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે અને હાંડવો એકદમ પોચો રૂ જેવો તૈયાર થાય એ માટે આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે પૌવા। ચોખાના પૌવા થોડા ઉમેરવાથી હાંડવો એકદમ સોફ્ટ બને છે। તો આપણે અડધો કપ ચોખાના પૌવા ઉમેરેલા છે। હવે બધી જ સામગ્રી મિક્સ કરી લેશું। તો અહીંયા હાંડવા માટેની બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરી લીધી છે। તમારે ઘરે જો તડકો આવતો હોય તો તૈયાર કરેલા દાળ ચોખાને થોડીવાર તડકે સૂકવી દેવાના, જેથી તપી જાય એટલે પીસવામાં આસાની રહે। પણ અત્યારે આપણે થોડું મોઇસ્ચર દૂર કરવા માટે આ બધી જ સામગ્રી થોડી શેકી લેશું। અહીંયા ગેસ પર એક કડાઈ મૂકેલી છે, તો તૈયાર કરેલા દાળ ચોખાના મિશ્રણ આપણે કડાઈમાં ઉમેરી દેશું। આમાં અત્યારે આપણે તુવેર દાળ નથી ઉમેરેલી। જો તમારી પાસે કોરી તુવેર દાળ હોય ને તો અડધો કપ કોરી તુવેર દાળ પણ ઉમેરી શકો છો। મારી પાસે ઓઈલી તુવેર દાળ છે એટલે મેં તુવેર દાળ નથી ઉમેરેલી। ગેસની ફ્લેમ ધીમી રાખી અને દાળ ચોખા થોડીવાર આ રીતે શેકી લેશું। દાળ ચોખા થોડા શેકી લેવાથી દાળ ચોખામાં રહેલું મોઇસ્ચર દૂર થઈ જશે અને હાંડવાનો લોટ ઝડપથી તૈયાર થશે। તો અહીંયા થોડીવારમાં દાળ ચોખા સરસ શેકાઈ ગયા છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। અહીંયા તમે જોઈ શકો છો કે દાળ ચોખા થોડા શેકાઈ ગયા છે। આનો આપણે કોઈ કલર ચેન્જ નથી કરવાનો, થોડા શેકાઈ મોઇસ્ચર દૂર થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે। અત્યારે આપણે દાળ ચોખા સરસ ઠંડા થાય પછી પીસી લેશું। શેકેલું હાંડવા મિક્સ મેં એક બાઉલમાં કાઢી લીધું હતું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય। હવે ઠંડુ થયેલું મિક્સ આપણે મિક્સર જારમાં લઈ લેશું। આ મિક્સ આપણે 2 બેચમાં પીસશું, એટલે અડધું અત્યારે મેં મિક્સર જારમાં લઈ લીધું છે, અડધું આપણે બાકી રાખેલું છે। તો અહીં આપણે મિક્સ પીસી લીધું છે અને તમે જુઓ એકદમ સરસ પાવડર જેવું દળાઈ ગયું છે। એક બાઉલમાં હવાલો રાખશું અને ચાળી લેશું। બાકી જે થોડો મોટો ભાગ રહેલો છે એ ફરી આપણે મિક્સર જારમાં લઈ લેશું અને એની સાથે બાકી રહેલા દાળ ચોખા પણ ઉમેરી દેશું। તો અહીંયા તમે જુઓ કે ઘંટીમાં દળેલો હોય એવો જ આપણો હાંડવાનો લોટ તૈયાર થઈ ગયો છે। આ રીતે થોડો કકરો રાખવાનો। અહીંયા આપણો હાંડવાનો લોટ તૈયાર છે। હાંડવાનો આથો નાખવા માટે અહીંયા મેં આ રીતે એક ઊંડો ડબ્બો લીધો છે। બને ત્યાં સુધી ડબ્બામાં જ બેટર તૈયાર કરવાનું, જેથી આથો એકદમ સરસ આવશે અને ફૂલી અને બહાર ના નીકળે। તો તૈયાર કરેલો લોટ છે આપણે એક ડબ્બામાં લઈ લેશું। લોટ ડબ્બામાં ઉમેર્યા પછી લોટ સાથે આપણે 1 કપ દહીં ઉમેરશું। થોડું ખાટું દહીં લેવાનું, જેથી આથો એકદમ સરસ આવે અને હાંડવામાં થોડો ખાટો સ્વાદ પણ આવે। દહીંની સાથે જ આપણે હુંફાળું ગરમ પાણી લેવાનું છે। ગરમ પાણી ઉમેરશો ને એટલે આથો ઝડપથી આવશે। શિયાળાની ઋતુમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। ઉનાળો હોય તો તમે નોર્મલ પાણીથી આથો લેશો તો પણ આવી જશે, પણ શિયાળામાં તમે હાંડવો કે ઢોકળાનો આથો નાખતા હોય ને તો હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, જેથી આથો એકદમ સરસ આવી જશે। તમારું દહીં મોરું હશે ને તો પણ સેજ ખટાશવાળો આથો તૈયાર થશે। બધું સરસ મિક્સ કરી લીધું છે। હજી આપણો બેટર થોડું કઠણ લાગે છે, તો ફરી પાછું આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું। હાંડવા માટેનું આથાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। ટોટલ આમાં મેં 2 કપ પાણી ઉમેરેલું છે અને 1 કપ દહીં। 4 કપ આપણા દાળ ચોખા થયા હતા, એની સાથે આપણે 3 કપ જેટલું દહીં અને પાણી ઉમેરેલું છે।
ઢાંકણ ઢાંકી અને 5 કલાક આથો આવવા મૂકી દેશું. પછી આગળની પ્રોસેસ કરશું. અહીંયા હાંડવાનો આથો નાખ્યા અને 5 કલાક થઈ ગઈ છે. આથો જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો આપણો આથો એકદમ સરસ આવી ગયો છે અને આથામાં જાળી પણ તમે જોઈ શકો છો. એકદમ સરસ જાળી પડેલી છે. આવો સરસ આથો આવેલો હશે તો તમારો હાંડવો એકદમ સોફ્ટ જ બનશે. હવે થોડા મસાલા કરી લઈએ. તો પહેલા આપણે વેજીટેબલ ઉમેરશું. એમાં મેં થોડી લીલી મેથી સમારીને લીધેલી છે અને એક ટુકડો દૂધીનો છીણીને લીધેલો છે. દૂધીનું છીણ ઉમેરવાથી હાંડવો એકદમ સરસ પોચો બનશે. વેજીટેબલ તમારી પસંદગી મુજબ તમે ઉમેરી શકો છો. લીલા વટાણા ઉમેરી શકો છો, ગાજર કે કોબી પણ ઉમેરી શકો છો. સાથે 3 લીલા મરચાં, તીખા મરચાં લીધા છે. આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો એટલે લીલા મરચાંનું પ્રમાણ વધારે રાખેલું છે. 3 તીખા લીલા મરચાં, એક ટુકડો આદુ અને 7 થી 8 કળી લસણની લીધેલી છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. અને મેં 15 થી 20 સિંગદાણા આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. સિંગદાણાનો નટી સ્વાદ હાંડવામાં બહુ સરસ લાગે છે તો ખાસ ઉમેરવા. 1 ચમચી વરિયાળી અને બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. હવે બાકીના મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું અને સાથે થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દેશું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા બધો જ મસાલો અને વેજીટેબલ આપણે હાંડવાના મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે અહીંયા વઘારિયામાં મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલમાં 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈ થોડી ફૂટે એટલે 2 ચમચી જેટલા તલ ઉમેરી દેશું. તલ અને રાઈ એકદમ સારી રીતે કકડાવી લેશું. બધું સરસ કકડી ગયું છે. થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું અને સાથે જ અડધી ચમચી હિંગ ઉમેરી દેશું. વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તૈયાર કરેલો વઘાર હાંડવાના બેટર સાથે ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે હાંડવામાં ઉપરથી તો વઘાર કરવાનો જ છે, પણ એક વઘાર આ રીતે અંદર કરશો ને એટલે હાંડવાનો સ્વાદ એકદમ ડબલ થઈ જશે. તો અહીંયા વઘાર પણ બેટર સાથે સરસ મિક્સ થઈ ગયો છે. હવે તૈયાર થયેલા હાંડવાના મિશ્રણમાંથી થોડું મિશ્રણ આપણે એક બાઉલમાં લઈ લેશું. અને મિશ્રણ સાથે આપણે થોડો કુકિંગ સોડા ઉમેરશું. વધારે નથી ઉમેરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને કુકિંગ સોડા ઉપર આપણે થોડો લીંબુનો રસ ઉમેરશું જેથી કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થાય. કુકિંગ સોડા આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુકિંગ સોડા ઉમેરતા જ બેટર એકદમ સરસ ફ્લપી થઈ ગયું છે. હવે હાંડવો બનાવી લઈએ. તો હાંડવો બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું. રાઈ ફૂટે એટલે 1 ચમચી તલ ઉમેરશું. સાથે થોડા મીઠા લીમડાના પાન અને હિંગ પણ ઉમેરી દઈશું અને તરત જ તૈયાર કરેલું બેટર આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અને કડાઈમાં સરસ ફેલાવી દઈશું. આજે હાંડવો આપણે એવી રીતે બનાવશું તો ઘરના વડીલોને તો પસંદ આવશે જ, પણ બાળકો પણ માંગી માંગીને ખાશે. એટલો આ સ્વાદિષ્ટ હાંડવો થશે. હાંડવો કડાઈમાં ફેલાવી લીધા પછી ઉપર પણ થોડા આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ઢાંકણ ઢાંકી દઈશું. અહીંયા હાંડવો જોઈ લઈએ તો એક બાજુ થોડો ડ્રાય થઈ ગયો છે. હવે આ રીતે ઉપર કોઈ ડીશ રાખશું અને ડીશમાં હાંડવો આપણે પલટાવી લેશું. પલટાવેલો હાંડવો ફરી આપણે કડાઈમાં આ રીતે મૂકી દઈશું. ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું. આ બધી પ્રોસેસ એકદમ ધીમા ગેસ પર જ કરવાની છે. ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. બીજી બાજુ પણ હાંડવો સરસ ચડી ગયો છે તો ચપ્પુ નાખી અને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણું ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણો હાંડવો બીજી બાજુ પણ સરસ તૈયાર થઈ ગયો છે.
ઉપર પ્લેટ આ રીતે રાખી અને હાંડવો પલટાવી અને જોઈ લેશું. તો અહીંયા તમે જુઓ કે હાંડવો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલો હાંડવો કટ કરીને પણ બતાવી દઉં. અહીંયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર હાંડવો તૈયાર થયેલો છે. કટ કરતા જ તમે જોઈ શકો છો કે હાંડવો કેટલો સ્પોન્જી તૈયાર થયેલો છે. આ હાંડવો આપણે આ રીતે પીઝાની જેમ કટ કરશું. અહીંયા તમે હાંડવાની જાળી જોઈ શકો છો. પ્રેસ કરતા એકદમ સોફ્ટ હાંડવો તૈયાર થયેલો છે અને બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી પણ તૈયાર થયેલો છે. તો તૈયાર છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો હાંડવો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે હાંડવા મિક્સ સાથે તૈયાર થયેલા પરફેક્ટ હાંડવાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.